હેલો એવરીવન, વેલકમ બેક ટુ ટ્રાય એન્ડ ટેસ્ટ કિચન. ઘરમાં જ્યારે કોઈ પણ શાકભાજી અવેલેબલ ના હોય તો શાકભાજી વગરનું આટલું ટેસ્ટી શાક કઈ રીતે બનાવવાનું એની રેસીપી શેર કરીશ. આખા વર્ષમાં તમે ગમે ત્યારે બનાવો અને ઘરમાં બધા નાનાથી લઈ મોટા સુધી બધાને ભાવે એવી આ રેસીપી છે. તો રેસીપીને એન્ડ સુધી જરૂરથી જોજો. જો તમને આ રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. સબસ્ક્રાઈબ કરવા માટે નીચે આપેલો રેડ બટન પ્રેસ કરી સાથે એક બાજુમાં બેલ આઇકન આવશે, એને પણ જરૂરથી પ્રેસ કરજો. તો ચલો સ્ટાર્ટ કરીએ. તો રેસીપી બનાવવા માટે આપણે પેનને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકીશું અને તેમાં 2 ટેબલસ્પૂન તેલ ઉમેરીશું. તેલ ગરમ થાય ત્યારબાદ આપણે અડધી ચમચી જીરું ઉમેરીશું અને સાથે આપણે 2 મીડિયમ સાઇઝની ડુંગળીને ઝીણી સમારેલી છે એ ઉમેરીશું. ડુંગળીને આપણે તેલમાં સારી રીતે મિક્સ કરશું. સાથે અહીંયા હું 1/4 કપ જેટલા લીલા વટાણા કાચા ઉમેર્યું છું. તમારી પાસે હોય તો ઉમેરવા, અધરવાઇઝ ટોટલી સ્કીપ કરી શકો છો. બિલકુલ જરૂર નથી એમાં ઉમેરવાની, પણ મારી પાસે છે એટલે માટે હું ઉમેરું છું. હવે આપણે ડુંગળી અને વટાણાને 3 થી 4 મિનિટ સુધી આ રીતે સાતળી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે ડુંગળી અને વટાણા આપણે એકદમ સરસ સતળાઈ ગયા છે. હવે આપણે એક મોટું ટમેટુંને ઝીણું સમાર્યું છે એને પણ આપણે ઉમેરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તમે શાક વગરની શાકભાજી તો ઘણીવાર બનાવી હશે. એકવાર આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો, એકદમ અલગ છે, તમે ક્યારે નહીં બનાવી હશે. હવે આપણે મસાલા ઉમેરીશું. તો 1/4 ટીસ્પૂન હળદર ઉમેરીશું, 1 ચમચી ધાણાજીરું પાવડર ઉમેરીશું, 1 નાની ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, 1 ચમચી આપણે લસણની ચટણી ઉમેરીશું. સાથે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. બધા જ મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી 2 થી 3 મિનિટ સુધી ચડવા દેવાના છે. લસણની ચટણી કઈ રીતે બનાવવાની એની રેસીપી ઓલરેડી મેં શેર કરી છે. લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તમે ત્યાંથી ચેક કરી શકો છો. તો લગભગ 2 મિનિટ જેટલો ટાઈમ થઈ ગયો છે. તેલ છૂટું પડી ગયું છે અને મસાલા પણ એકદમ સરસ સતળાઈ ગયા છે. હવે આપણે આ પેસ્ટને આ રીતે સાઈડમાં કરીશું અને 1 ટેબલસ્પૂન ચણાનો લોટ ઉમેરીશું. ચણાના લોટને એકદમ સારી રીતે આપણે સાતળી લેવાનો છે. ચણાના લોટ ઉમેરવાથી એકદમ સરસ ટેક્સચર અને ટેસ્ટ કલર પણ આવશે. તમે પણ જરૂરથી ઉમેરજો. હવે આપણે ચણાના લોટને મસાલા સાથે એકદમ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આપણો મસાલો પરફેક્ટ રેડી છે. હવે અહીંયા મેં પાઉંભાજી મસાલો ઉમેર્યો છે. તો 1 ટેબલસ્પૂન જેટલો આપણે પાઉંભાજી મસાલો ઉમેરવાનો છે. ત્યારબાદ આપણે ફરીથી બરોબર મિક્સ કરી લઈશું. તમે પાઉંભાજી મસાલાની જગ્યાએ ગરમ મસાલાનો યુઝ કરી શકો છો. હવે આપણે ગ્રેવીની કન્સિસ્ટન્સી એડજસ્ટ કરવા માટે થોડું પાણી ઉમેરીશું. તો રિક્વાયરમેન્ટ તમારે જેટલું ઘાટું જોઈતું હોય એ પ્રમાણે તમારે પાણી ઉમેરવાનું. અહીંયા મેં અડધો કપ જેટલું પાણી ઉમેર્યું છે. ગ્રેવી આપણી એકદમ સરસ થઈ ગઈ છે. હવે આપણે એમાં સોયા વડીને મેં આ રીતે ગ્રાઇન્ડ કરી છે એ ઉમેરીશું. એ મિક્સચર કઈ રીતે બનાવવું હું તમને જણાવી દઉં. તો અહીંયા મેં અડધો કપ જેટલી સોયા વડી લીધી છે. આ કડક આવે છે માટે આપણે એને સોફ્ટ કરવી પડે. તો તેના માટે આપણે ગરમ પાણીમાં સોયા વડીને ઉમેરી દેવાની છે અડધો કલાક માટે. અડધો કલાક બાદ તમે જોઈ શકો છો કે બધી જ સોયાવડી એકદમ સરસ ફૂલી ગઈ છે અને સોફ્ટ થઈ ગઈ છે. હવે આપણે સોયાવડીમાંથી પાણી નીચવી લઈ આ રીતે મિક્સર જારમાં એડ કરી એને પાણી ઉમેર્યા વગર ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો તમે જોઈ શકો છો કે પાણી એડ કર્યા વગર એકદમ સરસ સોયાવડી આપણી ગ્રાઇન્ડ થઈને તૈયાર છે. તો અહીંયા મેં આ રીતે ગ્રાઇન્ડ કરેલી સોયાવડીનો યુઝ કર્યો છે. તમે આ રીતે ક્યારેય નહીં બનાવ્યું હશે, એકવાર મારા કહેવા ઉપર જરૂરથી ટ્રાય કરજો. આઈ એમ શ્યોર પાઉંભાજીને પણ ભૂલી જશો એવી આ સબ્જી બનશે. બરાબર મિક્સ કરી લેવાનું છે આપણે. હવે પાણી એબ્ઝોર્બ થઈ ગયું છે માટે આપણે જરૂરિયાત મુજબ પાણી ઉમેરીશું. તો તમારે કન્સિસ્ટન્સી ગ્રેવીની કેટલી રાખવી છે એના બેઝ ઉપર પાણી ઉમેરવું. અહીંયા મેં વધુ 1 કપ પાણી ઉમેર્યું છે. ફરીથી આપણે હવે કવર કરશું અને કવર કરીને 2 મિનિટ સુધી કૂક કરી લઈશું. 2 મિનિટ થઈ ગઈ છે. ખોલીને ચેક કરશું. તમે જોઈ શકો છો ખૂબ જ સરસ તેલ છૂટું પડી ગયું છે. હવે આપણે ફાઇનલી ઉપરથી અડધું લીંબુ નીચવશું અને ધાણાભાજી એડ કરી બરોબર મિક્સ કરી લઈશું. તો જેને જોતાં જ ખાવાનું મન થઈ જાય અને આખા વર્ષમાં તમે ગમે ત્યારે પણ બનાવો તો ઘરમાં નાનાથી લઈ મોટા સુધી બધાને ભાવે એવું શાકભાજી વગરની આપણી આ સબ્જી બનીને તૈયાર છે. તો આપણે એને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. તો આ ભાજીને મેં બટર મસાલા પાઉં સાથે સર્વ કરી છે. તવા પર બટર ઉમેરી લાલ મરચું એડ કરી પાઉંને આપણે શેકી લેવાના છે. તો આ રીતે આપણા મસાલા પાઉં તૈયાર થઈ જશે.
તો તમે પણ ક્યારેય આ રીતે ન બનાવી હોય તો એકવાર ઘરે જરૂરથી બનાવજો અને કેવી બને છે તમારા ફીડબેક મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. થેન્ક યુ ફોર વોચિંગ.